ગાંધીનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કિરીટ પટેલના પ્રચાર માટે શરૂ કરવામાં આવેલા વોર રૂમમાં કોંગ્રેસની યુવા ટીમ 24 કલાક ફેસબુક અને ટ્વિટર પર પ્રચાર પ્રસારનો મારો ચલાવી રહ્યા છે। કોંગ્રેસના ઉમેદવારની કામગીરીની સાથે સાથે ભાજપના ઉમેદવારની નિષ્ફળતાઓને પણ વોર રૂમની મદદથી સોશિયલ મીડિયામાં પ્રસરાવવામાં આવી રહી છે। કોંગ્રેસ દ્વારા ચૂંટણી યુદ્ધમાં હવે પ્રચાર માટે સાયબર યુદ્ધ શરૂ કર્યું છે, જે તે લોકસભાના ઉમેદવારની પળે પળની માહિતી પર વોર રૂમની વોચ જોવા મળી રહી છે। અમારા ગાંધીનગર લોકસભા વિસ્તારમાં જે વર્તમાન સાંસદ છે તેમની ગેરહાજરી, લોકોના પ્રશ્નોના ઊભા કરવા એ તકલીફ પડી રહી છે જે લોકસભા વિસ્તારના જનતાને। એટલે એના માટે હવે અમે સ્થાનિક ઉમેદવાર છે અમારા કિરીટભાઈ પટેલ, તેઓ જે પબ્લિકની વચ્ચે રહે છે, અહીંના લોકલ છે એરિયાએ, અને આયાતી ઉમેદવાર છે નહીં એટલે લોકોના પ્રશ્નો સાંભળે, એમનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરશે। એ વાત અમે સોશિયલ મીડિયાથી પબ્લિક સુધી પહોંચાડવા માટે અહીંથી પ્રયત્ન કરીએ છીએ। કોંગ્રેસના આઈટી સેલ દ્વારા દરેક લોકસભા બેઠકના ઉમેદવારોની સાથે 2 થી 3 સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, જે સમગ્ર દિવસ દરમિયાન ઉમેદવારની સાથે રહે છે અને તેમની પળે પળની માહિતીનું અપડેટ સોશિયલ મીડિયા પર તાત્કાલિક અપડેટ કરે છે। આમ આ વખતે કોંગ્રેસે હવે પ્રચાર પ્રસારમાં સોશિયલ મીડિયાનો સહારો લીધો છે અને લોકોની પણ સારી પ્રતિક્રિયા મળી રહી છે। આજે અમે આઈટી સેલના જે અમારા નવનિર્મિત હોદ્દેદારો છે એમની આજે અમે મિટિંગ બોલાવીને દરેક લોકસભા દીઠ 2 થી 3 અમારા આઈટીના જે હોદ્દેદારો છે એમની જવાબદારી મૂકી છે કે જેથી ઉમેદવારની જોડે જ રહેશે। એ લોકો તરત જે રાઉન્ડના ફોટોગ્રાફ્સ હશે, બીજા દિવસના રાઉન્ડની માહિતી, કઈ જગ્યાએ શું બોલ્યા, લોકલ પ્રશ્નો શું છે, આ બધી જ માહિતી કલાકે ભેગી કરવા માટે આજે આઈટી સેલના હોદ્દેદારોની અમે જવાબદારી સોંપેલી છે। અમારા કોંગ્રેસના ફેસબુક પેજ ઉપર દર કલાકે દરેક લોકસભાની માહિતી અપડેટ થશે, અમારા વોટ્સએપ ગ્રુપ છે એમાં થશે। કોંગ્રેસ દ્વારા હવે ઉમેદવારોના ડોર ટુ ડોર કેમ્પેઇનનો પણ સાયબર પ્રચાર કરવામાં આવી રહ્યો છે। લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા ભાજપના સાયબર પ્રચારની સામે વોરૂમ ઊભા કરી સાયબર યુદ્ધ શરૂ કરવામાં આવ્યું છે। ઉમેદવારોના ફોટા, વિડીયો, બાયોડેટા તથા કામગીરીની સમગ્ર માહિતી લોકોને ફેસબુકના માધ્યમથી પહોંચાડવામાં આવી રહી છે। કેમેરામેન નરેશ વાઢેર સાથે દીપેન પઢિયાર, વીટીવી અમદાવાદ।